तो संवाददाता ब्रिजेश दोषी साथे हर्ष संघवी जोड़ायेला छे ने तेमनी साथे वातचीत। पूर्व वडाप्रधान श्री अटल बिहारी वाजपेयी जी ना जन्म दिवस निमित्ते गुजरात सरकार द्वारा आखा राज्य में सुशासन सप्ताहनी उजवनी चाली रही है। एज उजवनी ना भाग रूपे आजे आ देश ना लोकप्रिय नेता आदरणीय गृहमंत्री श्री अमित भाई शाह साहेबे एमना पोताना मत विस्तार अंतर्गत आवतु गांधीनगर महानगरना विविध प्रोजेक्ट ना लोकार्पण कर्या छे अने खातमुहूर्त आजे करवामां आव्या छे। राज्यना मुख्यमंत्री श्री भूपेन्द्रभाई पटेल साहेब अने आदरणीय गृहमंत्री साहेब द्वारा गांधीनगरना आ विविध प्रोजेक्टों ने आजे गांधीनगरना नागरिकों माटे खुला मुकवामां आव्या छे। अने आज प्रकारे गुजरात भरमां गुजरातना एक एक नागरिकोने स्पर्शे ते प्रकारना अनेक प्रोजेक्टो डांगथी लईने कच्छ सुधी लोकार्पण करवामां आव्या छे। गुजरातना नागरिकों माटे तमाम प्रकारनी सुविधाओ उभी करवा माटे राज्य सरकार अलग प्रकारनी व्यवस्थाओ उभी करी रही छे। अने खास करीने राज्य सरकार वती आजे अमारा सौना नेता गांधीनगरना सांसद अने गृहमंत्री श्री अमित भाई शाह साहेबनो अमे आभार मानीए छे। आजे फरी एक वार गुजरातनो कायदो गुजरातनी शांति सलामती अने सुरक्षा ए मजबूताई रहे अने आज प्रकारे गुजरात हमेशा महिला सेफ्टी में क्या ने क्या नंबर वन रहे ते माटे छेल्ला अनेक महीनाओथी जे प्रकारे आदरणीय वडाप्रधान श्री नरेन्द्र भाई मोदी साहेब अने गृहमंत्री श्री अमित भाई शाह साहेबना मार्गदर्शन हेठळ पोक्सोनो नियम लावामां आवेलो हतो अने एज कानून हेठळ आजे फरी एक वार एक बालकी उपर एप्रिल महीनामां रेप गुजारवामां आवेलो हतो अने आजे ए आरोपीने आजीवन कैदनी सजा कोर्टे फटकारेली छे। अने आज प्रकारे अमे लोको तमाम केसोमां फास्ट ट्रेक गतिए काम करवा माटे आगल वधी रह्या छे। आ राज्यमां जेटला भी पोक्सोना गुना बनेला छे ए तमाम गुनाओनुं निरीक्षण डायरेक्ट गृहमंत्री तरीके हूँ करी रह्यो छुं अने हूँ आपने सौने विश्वास अपावा मांगू छूं कि आ कायदानो वधारेमां वधारे मजबूताईथी अमल करावा माटे गुजरात देशभरमां નંબર 1 રહેશે તે પ્રકારની કામગીરી ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે। વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે પણ આપના પક્ષના ઘણા નેતાઓ અને ઘણા કાર્યકર્તાઓ સરેઆમ આ પ્રકારના નિયમો જે છે તેનું ઉલ્લંઘન કરી રહ્યા છે, કેવી કાર્યવાહી? હું આપને કહેવા માંગુ છું કે ફરી એકવાર કોવિડના નંબરો એટલે કે કેસીસ અચાનક વધવા માંડેલા છે અને અચાનક આ કેસ વધવાના કારણે ક્યાંક ને ક્યાંક આપણે ફરી એકવાર કોવિડને ચુસ્તપણે પાલન કરાવવું પડશે અને એ કરાવવા માટે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છે। નેતા હોય કે સામાન્ય નાગરિક હોય, છેલ્લે તો તમામ લોકો એક સામાન્ય માણસ જ છે। ક્યાંક ને ક્યાંક સ્વભાવ બદલાતા ફરી એકવાર સમય લાગે તે માટે પોલીસ વિભાગ બી આ વખતે માત્ર માસ્કનો દંડ લઈને લોકોને આગ્રહ કરવાની બદલે અમે લોકો બી રોડ પર ઊભા રહીને લોકોને માસ્ક આપવાનું કામગીરી બી આવનારા દિવસોમાં આગળ વધારવાના છે। અમે સૌ રાજ્યના નાગરિકો જોડે મળીને આ કાયદાનું ચુસ્તપણે પાલન કરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક નાની મોટી ક્ષતિ રહી જતી હોય તો પહેલા 5-10 દિવસમાં આ નિયમ સારી રીતે ફરી એકવાર અમલમાં આવે, લોકોને આદત પડે તે માટે પોલીસ બી
आप सौ લોકો જોડે સાથે મળીને આપણે સૌ લોકો કોવિડ ને હરાવવા માટે આગળ વધવાના છે. આમાં કોઈ સામાન્ય નાગરિક છે એટલે ગુનેગાર, અને ગૃહમંત્રી તરીકે હું ભૂલ કરું તો મને છૂટ, એ પ્રકારની પરિસ્થિતિ અમે ઊભી કરવા નથી માંગતા. અમે સૌ નાગરિકોને અમારી સાથે સાથે આદત પડે તે માટેનો પ્રયત્ન કરીએ છીએ. અચાનક જ પાછા નંબર વધ્યા છે, રાતોરાત કદાચ આદત ના લાગે, પરંતુ આપણે સૌએ, મેં અગર હું કોઈ ભૂલ કરું છું તો એ ભૂલ તમે બી કરશો તો એ મારા માટે કરતાં બી વધારે તમારા માટે જોખમી છે અને તમારા પરિવાર માટે જોખમી થઈ શકે છે. તે માટે આ નિયમ, આ તમારી પાસેથી દંડ લેવામાં આવ્યો, એ બધા વિષયને બાજુમાં મૂકીને આપણે આપણી પોતાની સુરક્ષા માટે આ કાયદાનું પાલન કરવું જોઈએ અને કરાવવું જોઈએ, એટલું જ હું માનું છું. 31 ડિસેમ્બર સતત કે 31 ડિસેમ્બર માટે બી અમે લોકો ખૂબ જ ગંભીરતાથી વિચારણા કરી રહ્યા છે. 31 ડિસેમ્બર લોકો સારી રીતે મનાવી શકે, પરંતુ કોવિડના નંબરો ના વધે, કોવિડના આંકડા ના વધે તે પ્રકારની પરિસ્થિતિનું ધ્યાન આપણે રાખવું પડશે. આ બાબતે આવનારા બેઠકની અંદર નિર્ણય લેવામાં આવશે. અમે લોકોનું બી ધ્યાન રાખશો અને કોવિડનું બી ધ્યાન રાખશો. બસ હું માત્ર હમણાં તો એટલું જ કહેવા માંગુ છું, બેઠક પછી હું તમને સૌ વિષયની જાણકારી આપીશ. કેસો જે પ્રકારે વધી રહ્યા છે, નિયંત્રણો વધારે લગાવવાની જરૂરિયાત હોય એવું લાગે છે અત્યારે હાલ બિનજરૂરી? હું એવું માનું છું કે આ બધી જ બાબતની ચર્ચા એ માત્ર ગૃહ વિભાગ નથી કરતો હતો, ટેકનિકલ ડોક્ટરો હોય છે, હોસ્પિટલો જોડે વ્યવસ્થાઓ જોડે જોડાયેલા લોકો હોય છે, અને જે લોકો વર્ષો હમણાં છેલ્લા 2 વર્ષથી કોવિડની અંદર કામગીરી કરી રહ્યા છે તે તમામ લોકોને સાથે બેસીને આ બાબતને આપણા રાજ્યની અંદર કઈ રીતે કંટ્રોલમાં રાખી શકાય તેની ચિંતા થઈ રહી છે. આમાં હું આપને માત્ર એક જ વિશ્વાસ અપાવવા માગું છું, આ તમામ લોકો એવા લોકો છે કે જેના ઉપર વિશ્વાસ રાખીને આપણે લોકો ક્યાંક ને ક્યાંક ડૉક્ટર પાસે ગમે ત્યારે જતા હોઈએ, બીમાર હોઈએ તો ડૉક્ટર જે દવા આપે એની ઉપર જ વિશ્વાસ રાખીને આપણે આગળ વધવું પડતું હોય છે. એ જ રીતે કોવિડ જોડે જોડાયેલા તમામ લોકો, એટલે કોવિડને કંટ્રોલમાં રાખી શકે તે માટે જે કોઈ સ્પેશિયલિસ્ટ લોકો છે એ તમામ લોકોનું અમે લોકો માર્ગદર્શન લઈને આ નિર્ણયો લેતા હોઈએ છીએ. રાજ્યના હિતમાં અને રાજ્યના લોકોના હિતમાં તમામ નિર્ણય લેવાશે. આભાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમણે માહિતી આપી અને સાથે સાથે પત્રકાર પરિષદ જે સંબોધી હતી તેમાં તેમણે કોવિડના જે નીતિ નિયમો છે તેનું પાલન કરવું જોઈએ તેવું તેમણે કહ્યું. સાથે જે સુશાસન સપ્તાહ છે તેનું જે આજે ગાંધીનગરમાં તેની ઉજવણી થઈ રહી છે તેની પણ તેમણે માહિતી આપી. કચ્છથી ડાંગથી તમામ લોકોને તેનો ફાયદો થશે અને સામાન્ય માણસ, ગુનેગાર અને નેતાઓને નહીં, એવું નહીં ચાલે. તમામ લોકોએ જે પાલન છે તે કરવું પડશે. કોરોનાના જે કેસો છે તે વધી રહ્યા છે તેને લઈને તેમણે કહ્યું, નેતા હોય કે સામાન્ય માણસ હોય તેમણે કાયદાનું પાલન કરવું જ પડશે. સૌને સાથે લઈને કાયદાનું પાલન કરાવવામાં આવશે અને આગામી સમયમાં એવા કાર્યક્રમો પણ યોજવામાં આવશે. લોકોને આદત પડે તે માટે આપણે સૌનો સાથ જોઈએ છે, તમામ લોકોનો સાથ સહકાર માંગ્યો છે. નીતિ નિયમો જે બનાવીએ તેમાં તમે લોકો પણ સાથ સહકાર આપો અને માસ્કનો ખાસ ઉપયોગ કરો. અને સાથે સાથે 31 ડિસેમ્બરને લઈને તેમણે પણ કહ્યું કે કોરોનાના જે કેસો વધી રહ્યા છે તેનો નિયંત્રણમાં રહેવા જોઈએ અને તમે લોકો ઉજવણી કરી શકો તેવો કોઈ આગામી સમયમાં નિર્ણય લેવામાં આવશે અને બેઠક બાદ તેઓ આ અંગેની માહિતી આપશે તેવું કહ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમણે આ માહિતી આપી, કારણ કે દિવસે ને દિવસે જે કોરોનાના કેસો છે તે વધી રહ્યા છે અને આ થોડા સમયથી જે વિડીયો સામે આવી રહ્યા છે તેમાં નેતાઓ અને મંત્રીઓ અને તેમની હાજરીમાં જ આ પ્રકારના ટુર્નામેન્ટ થઈ રહ્યા છે, ત્યારે તેમણે એક વાત સ્પષ્ટ કહી, નેતા હોય કે માણસ હોય પરંતુ સામાન્ય માણસ બધા છે અને તમામ લોકોએ પાલન કરવું જોઈએ. લોકોને આદત પડે તે માટે આપણે સૌનો સાથ જોઈએ છે. તમામ લોકો સાથ સહકાર આપે તો આપણે કોરોનાને માત આપી શકીશું, કારણ કે કોરોનાના કેસો હવે અચાનક જ જે વધી ગયા છે જેટ ગતિએ તેને કંટ્રોલમાં લાવવા એ આપણા સૌ કોઈ માટે ખૂબ જ જરૂરી. બ્રિજેશ દોશી અમારી સાથે જોડાઈ ગયા છે. બ્રિજેશ,
ઘણી બધી વાતો કીધી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ, કારણ કે કોરોનાના કેસો સતત વધી રહ્યા છે અને સાથે સાથે 31 ડિસેમ્બર આવી રહી છે અને થોડા ઘણા સમયથી આપણે જે વિડીયો જોઈ રહ્યા છે તેમાં નેતાઓ અને મંત્રીઓ છે ટુર્નામેન્ટ યોજીને કોરોનાને વધારો આપી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે શું વિગતો અજી તે વાત કરી દીક્ષિતા, તો કોરોનાનું સંક્રમણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે, સરકાર માટે ચિંતાનો વિષય છે પણ સાથે લોકો પણ સમજે તે પ્રકારની અપીલ સરકાર સતત કરી રહી છે. પક્ષના લોકોને પણ સમજાવવામાં આવશે, સાથે ગૃહમંત્રી એવું કહ્યું કે નિયમોનું પાલન થાય તે માટેના તમામ પ્રયાસ અમે કરી રહ્યા છીએ, હું પોતે પણ પ્રયાસ કરી રહ્યો છું પણ આપણી આદત છૂટી ગઈ હતી એટલે એક સાથે એ નિયમોનું સતત પાલન થવું લોકોને પણ વાર લાગશે અમને પણ વાર લાગશે તે પ્રકારનો તેમણે બચાવ પણ કર્યો છે. સીધી રીતનું કહેવાની વાત એ છે કે તાત્કાલિક કોઈ નિયમ જે છે જૂની સ્થિતિમાં આવી જાય તેવું નહીં થાય, તબક્કાવાર જે રીતે નિયમોમાં છૂટછાટ આપી એમ તબક્કાવાર નિયમ ફરી પાડવા માટે લોકોને મજબૂર કરવા પડશે તે પ્રકારની વાત તેમણે કરી હતી. 31મી તારીખ આવી રહી છે તેની ઉજવણીને અંગે પણ ચોક્કસ નિયમો કરવામાં આવશે પણ સરકાર અત્યારે એક મોરચે રાહત રાખી રહી છે કે જે કેસો વધ્યા છે પણ તેની અંદર હોસ્પિટલાઇઝેશનની જરૂર નથી પડતી એટલે તે જોતાં સરકાર માટે એક રાહતની વાત છે કે તમામ લોકોને જે રીતે કોવિડની બીજી લહેરની અંદર લોકોને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા તે પ્રકારની સ્થિતિ ઊભી નથી થઈ રહી પણ છતાં સરકાર એક સતર્ક પણ છે, સરકાર ધ્યાન પણ રાખી રહી છે કે શું હોસ્પિટલાઇઝેશન વધે છે કે કેમ, લોકોને જો હોસ્પિટલ જરૂરિયાત પડે દાખલ કરવાની તો કેવી સ્થિતિ સર્જાઈ શકે છે તેનું પણ સતત મોનિટરિંગ થઈ રહ્યું છે. પણ સાથે સરકાર અપીલ કરી રહી છે કે લોકો પણ નિયમોનું પાલન કરે, પોલીસને પણ કહેવામાં આવ્યું છે કે માસ્કનો દંડ લેવાની સાથે લોકોને સમજાવવામાં પણ આવે કે ફક્ત દંડ લઈને છોડી ન દેવા, અત્યારે તમામ લોકોએ પોતાને બચાવવા જરૂરી છે, પોતાની જાતને બચાવવી જરૂરી છે. એટલે લોકો પોતાની જાતને બચાવવાનું શરૂ કરશે તો ઓટોમેટિક તમામ નિયમો પડાતા થઈ જશે અને એટલા માટે સરકાર પહેલ કરી રહી છે, સરકાર પણ આ મામલે સતત વિચારણા કરી રહી છે અને સરકારે પણ એ મામલે વાયબ્રન્ટની અંદર પણ ધ્યાન રાખ્યું છે કે વાયબ્રન્ટનું કોઈ મોટું આયોજન ન થાય. 2 દિવસ પહેલાં સતત જે આરોગ્ય મંત્રી છે તેમણે વાત કરી હતી કે આ વખતે કોઈ મોટો મેળાવડો નહીં કરવામાં આવે, વાયબ્રન્ટની અંદર મર્યાદાની અંદર જે છે લોકોને બોલાવવામાં આવશે અને મર્યાદા પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે, કોઈ મોટો મેળાવડો નહીં થાય તે પ્રકારનો દાવો પણ આરોગ્ય મંત્રીએ કર્યો હતો. એટલે સરકાર પોતાની તરફથી પૂરતા પ્રયાસ કરી રહી છે, બીજી તરફ લોકો પણ આ વાત સમજે તેવી સરકાર માંગ કરી રહી છે, અપીલ કરી રહી છે કે લોકો પણ વાત સમજે. સીધી રીતે નિયમો પાળવા જરૂરી છે પણ એ હમણાં લોકોની ટેવ છૂટી ગઈ છે એટલે ટેવ પાછી આવતા વાર લાગશે પણ નિયમોનું પાલન થાય તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે અને સરકાર પ્રયત્ન કરી છે લોકો પણ આ વાત સમજે, ગંભીરતા રાખે અને SMSનું પાલન કરે જેથી કરીને કોરોનાના સંક્રમણ ઉપર જે છે કાબુ મેળવી શકાય અને ફરી એક વખત જે જૂની સ્થિતિ હતી તે સ્થિતિ પાછી આવે. જી બિલકુલ, આભાર બ્રિજેશ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.